હેલો માય ફ્રેન્ડ્સ, વેલકમ શિલ્પાસ કિચન રેસિપીસ એન્ડ હેલ્થ ટિપ્સ. આજે આપણે એક ફ્યુઝન બનાવવા જઈ રહ્યા છીએ જે બાળકો અને મોટાઓ બંનેને ખૂબ જ ભાવશે. તો એ જોઈએ એ પહેલાં જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં જે બેલ આઇકન છે તેને ઓન કરી લો જેથી મારી ન્યૂ રેસિપી તમે સૌથી પહેલાં જોઈ શકો. સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા. હવે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. કેપ્સિકમ છે, ગાજર છે, 2 નંગ ડુંગળી છે મોટી, 1 મોટા નંગ ટમેટું છે અને હાફ કોબીજ છે, અડધો ઇંચ આદુનો ટુકડો છે અને 6 થી 7 કળી લસણની છે. 2 મોટી ચમચી તેલ આપણે લેવાની છે. એક પેનમાં તેલ ગરમ થાય ત્યારે આપણે તેમાં જીરું એડ કરી લેવાનું છે. જીરું સેજ સતળાઈ જાય એટલે તેમાં આપણે હિંગ એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, હું મારી રેસિપીમાં ટ્રિક્સ અને ટિપ્સ પણ આપતી રહું છું, તો તમે વિડીયો છેક સુધી જોતા રહેજો જેથી તમને ન્યૂ ટ્રિક્સ અને ટિપ્સ પણ જાણવા મળી રહે. ત્યાર પછી આપણે જે 2 મોટા કાંદા સુધારેલા હતા એને આપણે એડ કરી દઈશું. ત્યાર પછી તેને 80% સુધી એટલે કે લાઇટ પિંક જેવું થાય કલર ડુંગળીનો ત્યાં સુધી આપણે તેને સાતળવાનું છે. 80% સતળાઈ ગયા પછી આપણે તેમાં જે આદુનું ક્રશ કરેલું હતું એ અને લસણની કટકી હતી એ બંને એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, મેં લગભગ લસણ 5 થી 6 કળી લીધેલું છે અને 1 ઇંચ જેટલો આદુનો કટકો લીધેલો હતો. એ બેને સરસ રીતે મિક્સ કરી લેશું આપણે. ત્યાર પછી કેપ્સિકમ છે એને એડ કરવાના છે અને અડધી મિનિટ સુધી હલાવવાનું છે. ફ્રેન્ડ્સ, આપણે એક પછી એક એ રીતે શાકભાજી એડ કરતા જઈએ છીએ કે જે પકાવવામાં વાર લાગે એ આપણે પહેલાં એડ કરી લઈશું અને જે પકાવવામાં ઓછી વાર લાગે છે એ આપણે લાસ્ટમાં એડ કરીશું. હવે આપણે ગાજર જે છે એને આપણે એડ કરી દઈશું. ગાજર થોડા કઠણ હોય છે તેથી એને પાકતા વાર લાગે છે એટલે આપણે એને એડ કરી અને લગભગ 1 મિનિટ સુધી આપણે એને પકાવશું. ગાજર પાકી જાય, અધકચરા થઈ જાય એટલે એમાં આપણે કોબીજનું જે એકદમ લાંબી છીણ કરેલી છે મેં એ આપણે એડ કરીશું. મેં નાનું એવું કોબીજ, અડધું કોબીજ એટલું લીધેલું છે. ત્યાર પછી એમાં હળદર એડ કરવાની છે. ટેસ્ટ પ્રમાણે હળદર એડ કરીશું અને ટેસ્ટ પ્રમાણે આપણે એમાં ત્યાર પછી નિમક એડ કરીશું. ફ્રેન્ડ્સ, અત્યારે નિમક થોડું ઓછું એડ કરવાનું છે કારણ કે આપણે સોયા સોસ એડ કરવાના છીએ તો સોયા સોસ ખારો હોય છે એટલા માટે સ્ટાર્ટિંગમાં જે નિમક એડ કરીએ તે ઓછું એડ કરવાનું છે. અને એને સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે ટમેટાં એડ કરીશું. ટમેટાં જે છે સૌથી લાસ્ટમાં એડ કરીશું કારણ કે એને પાકતા વાર નથી લાગતી એટલા માટે આપણે એને સૌથી છેલ્લે એડ કરીએ છીએ. ટમેટાં સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એમાં લગભગ અડધી ચમચી જેટલું ગ્રીન ચીલી સોસ એડ કરું છું. જો તમે ચાહો તો રેડ ચીલી સોસ પણ એડ કરી શકો છો. હું અત્યારે ગ્રીન ચીલી સોસ એડ કરું છું. ત્યાર પછી 1 ચમચી જેટલો સોયા સોસ એડ કરું છું અને તેને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે 2 ચમચી જેટલું ટોમેટો કેચઅપ એડ કરું છું. 2 ચમચી. આમાં ખાંડ નાખવાની જરૂર નહીં પડે કારણ કે સોસમાં જે છે ખાંડ ઓલરેડી હોય છે, ગળ્યો જ હોય છે એટલા માટે. ત્યાર પછી એમાં લગભગ 1 કપ જેટલું પાણી ઉમેરવાનું છે અને હલાવી લેવાનું છે. હવે આપણે એમાં અડધી ચમચી જેટલો કિચન કિંગ મસાલો એડ કરીએ છીએ અને અડધી ચમચી જેટલો
પંજાબી મસાલો એડ કરીએ છીએ. તમારી પાસે કિચન કિંગ મસાલો ના હોય અને બીજો કોઈ ગરમ મસાલો હોય તો એ પણ તમે એડ કરી શકો છો, પણ કિચન કિંગ મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો તમે એડ કરશો તો વધારે ટેસ્ટી લાગશે. હવે એને ઢાંકી અને લગભગ 3 મિનિટ સુધી આપણે પાકવા દેવાનું છે. ત્યાર પછી 2 ચમચી જેટલું માખણ એડ કરવાનું છે. ફ્રેન્ડ્સ, માખણ તમે ચોક્કસથી નાખજો, તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને જો તમે બહારનું અમૂલનું કે એ કોઈ યુઝ કરતા હોય તો એ ખારું આવતું હોય છે, તો પહેલેથી એના પ્રમાણમાં તમે મીઠું ઓછું એડ કરજો. માખણ નાખી દીધા પછી અડધી ચમચી જેટલો ઓરેગાનો અને અડધી ચમચી જેટલી ચીલી ફ્લેક્સ એડ કરી સરસ રીતે મિક્સ કરી લઈશું આપણે. ત્યાર પછી એને લગભગ 3 મિનિટ સુધી ફરીથી આપણે પાકવા દેશું. ત્યાં સુધી આપણે બ્રેડને કટ કરી લઈએ. ફ્રેન્ડ્સ, બ્રેડને આવી રીતે કાતરથી કટ કરજો. આ તમારા માટે ખૂબ જ સારી એવી ટિપ્સ છે. જો આ રીતે કાતરથી કટ કરશો તો ખૂબ જ ઇઝીલી બ્રેડ કટ થઈ જશે. અત્યારે મેં પાઉં લીધેલા છે, તો હું પાઉંના આવી રીતે કટ કરી લઉં છું. અને જો તમારી પાસે સેન્ડવિચ બ્રેડ હોય તો એને પણ આવી રીતે કટ કરી અને એડ કરી શકો છો. આ રીતે આપણે બધા પાઉંના કટકા કરી લીધા છે. હવે ત્યાર પછી આપણે 2 ચમચી જેટલા ભાત ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, આ ઓપ્શનલ છે. જો તમે ભાત એડ કરવા ના માગતા હોય તો તમે તેને અવોઇડ પણ કરી શકો છો. મેં અત્યારે 2 ચમચી જેટલા ભાત એડ કરેલા છે. એને સરસ રીતે મિક્સ કરી લઈશું આપણે. ત્યાર પછી આપણે 2 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરવાનો છે. 2 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી અને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને ફરીથી એને લગભગ 2 મિનિટ સુધી પાકવા દેવાનું છે. તમે જોઈ શકો છો કે બધા શાકભાજી સરસ રીતે પાકી ગયા છે. ત્યાર પછી આપણે સૌથી લાસ્ટમાં ધાણા જીરું પાવડર એડ કરવાનો છે. ફ્રેન્ડ્સ, તમે ધાણા જીરું પાવડર સૌથી છેલ્લે જ એડ કરજો, કારણ કે એનાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યાર પછી આપણે બ્રેડના કટકા જે આપણે કરેલા છે એ આપણે એડ કરી દઈશું. બ્રેડને એડ કરી અને સરસ રીતે હલાવી અને બધો મસાલો એના ઉપર ચડી જાય એ રીતે આપણે ધીમે ધીમે મિક્સ કરી લેવાનું છે. અને બ્રેડના કટકા જે છે એ ભાંગી ના જાય એનું પણ ધ્યાન રાખવાનું છે. સરસ રીતે આપણે મિક્સ થઈ ગયા પછી તેને ફરીથી 2 મિનિટ સુધી પાકવા દેવાનું છે. ફ્રેન્ડ્સ, બધી પ્રોસેસ સાવ ધીમા ગેસ ઉપર જ કરવાની છે. તમે જોઈ શકો છો 2 મિનિટ થઈ ગઈ છે અને ખૂબ જ સરસ બ્રેડમાં પણ આપણો મસાલો જે છે એ ચડી ગયો છે. અને હવે તેને કોથમરીથી ગાર્નિશિંગ કરીશું. તો છે ને ખૂબ જ ટેસ્ટી એવો નાસ્તો, મોઢામાં પાણી આવી જાય. ફ્રેન્ડ્સ, બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો તમે એક વખત ચોક્કસથી ટ્રાય કરો અને તમારા અનુભવ મને શેર કરો. નેક્સ્ટ રેસીપી સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય.